નમસ્તે વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન પદ શૈક્ષણિક સંકુલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 6 વિષય સંસ્કૃત, આજે આપણે ક્રિયાપદ વિશે ભણીશું. નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વિષય સંસ્કૃત ધોરણ 6 આજે આપણે સ્વાધ્યાયનો અભ્યાસ કરીશું. પાઠ 1, પુલ્લિંગ, સ્ત્રીલિંગ અને નપુંસક. તો પુલ્લિંગ શબ્દ કોને કહેવાય? તો જેમાં સંસ્કૃતમાં સામાન્ય કહું તો વિસર્ગ આવતો હોય, જે પુલ્લિંગ નામ હોય તે. પછી સ્ત્રીલિંગ શબ્દમાં જેમાં વિસર્ગ આવતો ન હોય પણ બાજુમાં કાણો આવતો હોય. અને નપુંસક એટલે જે કોઈ પણ પદાર્થ છે, વસ્તુ છે તે. એક વચન, દ્વિવચન અને બહુવચન. પાઠ 1 તમે જોયું કે વાક્યનું તમારે સંસ્કૃત કરવાનું હોય છે. તો કેમ ખબર પડે કે એ શબ્દ આવશે, એ સા આવશે કે એ તત્ આવશે? એના માટે જો પુલ્લિંગ નામ હોય તો એનું ફાંસી એ શબ્દ, એ શબ્દ એટલે આ. સ્ત્રીલિંગ નામ હોય તો એની આગળ થશે એસા, એસા પણ ગુજરાતી થશે આ. એ જ રીતે નપુંસકલિંગ, કોઈ પણ શબ્દ નપુંસકલિંગ હોય તો એના માટે એ તત, તો એનું પણ ગુજરાતી થાય છે આ. તો કોઈ પણ વાક્ય દ્વિવચનમાં હોય અને પુલ્લિંગ નામ હોય તો એ તો આવે છે. સ્ત્રી, સ્ત્રીલિંગ હોય તો એ આવે છે. આનું ગુજરાતી થશે આવે, આવે એ રીતે. અને કોઈ બહુવચન શબ્દ હોય, વાક્ય હોય બહુવચન શબ્દ હોય કે વાક્ય હોય, એની આગળ તમારે એ પુલ્લિંગ નામ હોય તો એ મૂકવાનું, નપુંસકલિંગ હોય તો એ તાની આગળ મૂકવું પડે છે. તો હવે તમને ખ્યાલ આવી ગયો હશે કે પુલ્લિંગ નામ એક વચન હોય તો એસમ, સ્ત્રીલિંગ નામ હોય એક વચન હોય તો એસા, નપુંસકલિંગ એક વચન હોય તો એતમ. એ જ રીતે પુલ્લિંગ દ્વિવચન હોય તો એતો, સ્ત્રીલિંગ દ્વિવચન હોય તો એતે. એ જ રીતે પુલ્લિંગ બહુવચન હોય તો એતે અને નપુંસકલિંગ બહુવચન હોય તો એતાને. આ તમારે જ્યારે તમે ગુજરાતી વાક્યનો સંસ્કૃત કરશો ત્યારે આ તમને ઉપયોગી થશે. હવે કહો ક્યારે? તો કોણ ગુજરાતી થશે કોણ, અને કસ્ય તો એનું ગુજરાતી થશે કોણો, કોની, કોણો. ત્યાર પછી થોડાક આપણે ઉદાહરણ જોઈએ. પેલું છે કે ખાલી જગ્યા મમ શરીર, તો આટલામાંથી કયું આવશે? અહીં લખવાનું છે અને
તો એ શું છે પ્રથમ પુરુષ એક વચન તો ક્રિયાપદ પણ સેટ બનેલું છે
तो तमने अहीं ख्याल आवी गयो हशे कि क्रियापद छे कई रीते बनावामां आवे छे। अहम छे ए प्रथम पुरुष एकवचन छे, तो तेनी साथे क्रियापद पण प्रथम पुरुष एकवचननुं ज आवे छे। एज रीते क्रियापद छे त्रीजा पुरुषनुं आपेल होय नमती, तो कर्ता छे ए पण त्रीजो पुरुष एकवचन होय, अने त्रीजो पुरुष एकवचन कर्ता होय तो क्रियापद पण त्रीजा पुरुष एकवचननुं रूप बने छे। तो अहीं क्रियापदनी समझ पूरी थाय छे। अस्तु।